भाजप अध्यक्ष सीआर पाटिल द्वारा कोरोना महामारी बाद प्रथम वक्त प्रदेश कारोबारी बैठक प्रत्यक्ष रूपे भारतीय जनता पार्टी ना प्रदेश अध्यक्ष सीआर पाटिल नी अध्यक्षता में तेमज केंद्रीय संरक्षण मंत्री राजनाथ सिंह प्रदेश प्रभारी अने केंद्रीय मंत्री भूपेंद्र यादव प्रदेश सह प्रभारी सुधीर गुप्ता गुजरात ना मुख्यमंत्री विजय रूपाणी तेमज नायब मुख्यमंत्री नितिन पटेल नी उपस्थिति में तारीख 1, 2 अने 3 सप्टेम्बर 2021 ना रोज मळशे। तारीख 1 सप्टेम्बर ना रोज सांस्कृतिक कार्यक्रम योजवामां आवशे। तारीख 2 सप्टेम्बरे सवारे 9 कलाके रजिस्ट्रेशन अने सवारे 10 कलाके बैठकनो प्रारंभ थशे, जे सांज सुधी चालशे। त्यार बाद 6 वागे प्रेस कॉन्फरन्स योजाशे। त्यार बाद तारीख 3 सप्टेम्बर ना रोज सवारे स्टेच्यू ऑफ यूनिटी खाते प्रदेश कारोबारी सभ्य अने आमंत्रित मेहमानो साइट सीन माटे जशे। प्रदेश अध्यक्ष सीआर पाटिल ना गुजरात भाजपना अध्यक्ष स्थान संभाळ्या बादनी आ बीजी कारोबारी बैठक छे, जेमा प्रदेश पदाधिकारी श्री सेल मोर्चाना प्रमुख कन्वीनरो जिल्ला महानगरमा भारतीय जनता पार्टीना प्रमुख अने महामंत्रीओ तथा जिल्ला कॉर्पोरेशननी चूंटायेला प्रमुख मेयर धारासभ्य संसद सभ्य અને પ્રદેશ કારોબારીના આમંત્રિત સભ્યો જોડાશે। ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં સૌપ્રથમ વખત પેપરલેસ કારોબારી બેઠક ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ યોજી રહ્યું છે। કારોબારીના દરેક સભ્યોને ભાજપા ગુજરાત પ્રદેશ તરફથી ટેબલેટ આપવામાં આવ્યા છે। કારોબારી બેઠકમાં અધ્યક્ષીય પ્રવચન ઉપરાંત રાજકીય પ્રસ્તાવ અભિનંદન પ્રસ્તાવ તેમજ શોક પ્રસ્તાવ રજૂ થશે। કાલુપુર રેલવે સ્ટેશનથી અમદાવાદથી કેવડિયાની શતાબ્દી ટ્રેનમાં તમામ હોદ્દેદારો સવારે ટ્રેનમાં બેસી કેવડિયા જવા રવાના થયા હતા। રમણભાઈ, બે દિવસની જે પ્રદેશ કારોબારી છે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે મળવા જઈ છે, અત્યારે જે કાલુપુર રેલવે સ્ટેશનથી ટ્રેનમાં તમામ હોદ્દેદારો છે અત્યારે જઈ રહ્યા છો, બે દિવસના જે સમગ્ર કાર્યક્રમ કઈ રીતનો રહેશે અને ખાસ કયા પ્રકારની ચર્ચા વિચારણા થઈ શકે છે? ભારતીય જનતા પાર્ટીની કારોબારી દર વખતે જુદા જુદા જિલ્લાઓમાં થતી હોય છે। કોરોના કાળના કારણે હમણાંથી ગાંધીનગર સિવાય અન્ય તરફ કારોબારી થઈ નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું કલ્ચર એવું રહ્યું છે કે તત્કાલિક મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે જ્યારે અમારી 3 દિવસની ચિંતન બેઠક થતી હતી ત્યારે પણ બધા જ મંત્રીશ્રીઓ એક જ લક્ઝરી બસની અંદર બધા જતા હતા, કોઈ ડ્રાઈવર નહીં, કોઈ સિક્યુરિટી નહીં, આટલા બધાની ગાડીઓ જાય, વ્યવસ્થા ખોરવાય, એના કરતાં બધા એક સાથે જવું એ અમારી જૂની પરંપરા છે। અને એ જ પ્રમાણે જ્યારે કેવડિયા કોલોની જ્યારે રાખ્યું છે ત્યારે બધા જ કાર્યકર્તાઓ એક સાથે હોય, પ્રદેશના સંગઠનના લોકો સાથે, ધારાસભ્યો સાથે, સંસદ સભ્યો સાથે વાર્તાલાપ થાય, એકબીજાને ઓળખાણ થાય, અને એ કારણસર બધા જ લોકો આજે ટ્રેનમાં પ્રવાસ કરવાના છે। આદરણીય અમારા પ્રદેશ અધ્યક્ષજી પણ આજ ટ્રેનમાં સફર કરી રહ્યા છે। આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની તાસીર એ રહી છે કે રાષ્ટ્રીય કાર્યકારિણી થાય, પછી પ્રદેશની કાર્યકારિણી થાય, જિલ્લાની થાય, અને પછી મંડળની થાય, અમારું સ્ટ્રક્ચર છે। માત્ર ચૂંટણી આવે ને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તૈયાર થાય એવું હોતું નથી, એટલે પહેલેથી જ અમે એના માટેની રણનીતિ તૈયાર કરતા હોઈએ છીએ। એ રણનીતિના ભાગ સ્વરૂપે આજે કેવડિયા કોલોની સહકાર સાંસદ પ્રદેશની કાર્યકારિણી થઈ રહી છે।